गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 9 विषय सामाजिक विज्ञान पाठ 18 वन्य जीवन। तो विद्यार्थी मित्रों, गया वीडियो में आपणे कुदरती वनस्पति विषे भण्या हता, तो आजे आपणे वन्य जीवन विषे भणीशुं। भारत ए भूपृष्ठ अने आबोहवा संबंधित घणु वैविध्य धरावतो देश छे। विद्यार्थी मित्रों, आपणे जोईए तो जे भारत छे ए भूपृष्ठ अने आबोहवा संबंधित घणु विविधता धरावतो आपणो देश छे। आवो ज वैविध्य अहींनी वन्य जीव सृष्टि में जोवा मळे छे। एनुं जे वैविध्य छे, विविधता जे छे, ए जीव सृष्टि में पण जोवा मळे छे। जे वन में रहती जीव सृष्टि छे ए पण महत्वनी बाबत छे। समग्र विश्व में जीव सृष्टिनी 15 लाख प्रजातिओ नोंधाई छे। आखू जे विश्व छे एमा जीव सृष्टिनी केटली प्रजातिओ छे, तो 15 लाख जेटली प्रजातिओ नोंधाई छे। जे पैकीनी 81,251 प्रजातिओ भारत में जोवा मळे छे। केटली प्रजातिओ जोवा मळे छे, तो 81,251 प्रजातिओ आपणा भारत में जोवा मळे छे। जेमा पक्षीओ, सरीसृपो, उभयजीवी प्राणियों, सस्तन प्राणियों, मत्स्य जातो तेमज कीटको वगैरे जोवा मळे छे। तो जुदी जुदी प्रजातिओ आपणा भारत में जोवा मळे छे जीव सृष्टिनी। एमा जे आ बधा छे पक्षीओ, सरीसृपो, उभयजीवीओ, पछी सस्तन प्राणियों अने मत्स्य जातो, माछलीओनी पण विविध जातो होय छे अने तेमा कीटको वगैरे पण अलग आपणने जोवा मळे छे। आ उपरांत देशना विविध प्रकारना जंगलोमां वस्ती वन्य जीव सृष्टिनी ओळख माटेना संशोधनो चालू छे। हजी पण देशमां घणा बधा विविध प्रकारना जे जंगलो छे अने जंगलमां वसता जे वन्य जीवो छे एनी उपर ओळख थाय छे अत्यारे, अने संशोधन पण करवामां आवे छे अने संशोधन हजी पण चालू छे। भारत जैव वैविध्यनी दृष्टिए विश्वमां खूब ज समृद्ध बृहद जैव वैविध्य धरावता 8 देशों में 6ठा क्रमे आवे छे। हवे जे भारत देश छे ए जैव वैविध्यनी दृष्टिए विश्वमां कया नंबरे आवे छे, तो 8 देशों मांथी 6ठा क्रमे 6ठा नंबर में आपणो देश भारत आवे छे। भारतना जंगल विस्तारनुं प्रमाण ओछुं छे, तेथी सरखामणीए आ वन्यजीव वैविध्य घणुं नोंधपात्र गणाय छे। हवे भारत देश छे एमां जंगल जे विस्तारनुं प्रमाण केवुं छे, एकदम ओछुं छे। जंगल विस्तार आपणा त्यां ओछो छे, ओछो होवाना कारणे तेनी सरखामणीए जे वन्यजीव छे એમાં વૈવિધ્ય ઘણું નોંધપાત્ર આપણને જોવા મળે છે અને નોંધપાત્ર ગણવામાં આવે છે। હવે મુદ્દો આપેલો છે કે ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશો વનસ્પતિની વિવિધ લાક્ષણિકતાઓને આધારે તેનો કુદરતી પ્રદેશ ગણવામાં પાડવામાં આવે છે। હવે વનસ્પતિ વિવિધ લાક્ષણિકતાઓને આધારે કુદરતી પ્રદેશો પાડવામાં આવે છે, તો તે મુજબ જીવ સૃષ્ટિના આધારે પણ પ્રાદેશિક વિતરણ તારવી શકીએ છીએ। આપણે આગળના પાઠમાં ભણ્યા બરાબર કુદરતી પ્રદેશો, જે વનસ્પતિ કુદરતી વનસ્પતિઓ કયા કયા પ્રદેશોમાં ઉગાડવામાં આવે છે, કઈ કઈ કુદરતી રીતે ઉગી જાય છે, તો એ મુજબ જે જીવ સૃષ્ટિના આધારે પણ કેટલીક પ્રાદેશિક વિતરણ આપણે તારવી શકાય છે। ભારતમાં જોવા મળતી જીવ સૃષ્ટિને તેની લાક્ષણિકતાઓના સામ્ય અને કોઈપણ પ્રદેશમાં તેની વિશેષ ઉપસ્થિતિ, વસવાટ જેવા પાસાઓને આધારે ભારતને 9 પ્રાણી ભૌગોલિક ભાગમાં વહેંચવામાં આવે છે। હવે જે જ્યાંના જીવ સૃષ્ટિ છે એ કઈ જગ્યાએ વસવાટ કરે છે એને ભારતને 9 પ્રાણી ભૌગોલિક ભાગમાં વહેંચવામાં આવેલા છે, 9 ભાગમાં વહેંચવામાં આવેલું છે। તો પહેલું છે હિમાલય પ્રદેશ, બીજું છે લદ્દાખ અને શુષ્ક ક્ષેત્ર, ત્રીજું છે હિમાલયનું વનાચ્છાદિત નીચલું ક્ષેત્ર, ચોથું છે હિમાલયના વનસ્પતિવિહીન ઊંચા ક્ષેત્રો, પાંચમું છે ઉત્તરનું મેદાન, છઠ્ઠું રાજસ્થાનનો રણ પ્રદેશ, સાતમું છે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ,
आठमू छे समुद्र किनारो अने नवमू छे नीलगिरीनी पहाड़ियों। तो आटला नवे नव भाग में वेचवामां आवेलू छे। त्यारबाद आ प्राणियों भौगोलिक प्रदेश मुजब जीव विविध्यनो अभ्यास कराय छे। जे रीतना जे क्षेत्र में जाइए ए क्षेत्र में आपणे विविध रीते जे जीवसृष्टि छे एना विषे आपणे अभ्यास करी शकीए छीए। हवे आवशे भारतनी वैविध्यसभर वन जीव सृष्टि। तो भारतना भूपृष्ठमां विशाळ नदी मैदानो, द्वीपकल्पीय उच्च प्रदेशों, पर्वतीय क्षेत्रों, दलदलना प्रदेशों, समुद्र किनारा तथा वनस्पतिनी दृष्टिए गीच एवा वर्षावनों, मौसमी पानखर जंगलों, हिमालय अने ऊंचा पर्वतीय क्षेत्र में आवेला संघद्रुम जंगलों की विविधता वन्यजीवों निवास माटेनी विस्तृत पश्चाद्व भूमिका सर्जे से। तो हवे विद्यार्थी मित्रों, जेम के भारतनु जे भूपृष्ठ छे एमा विशाळ नदीओ आवेली छे, उच्च प्रदेशों आवेला छे, पर्वतो आवेला छे, केटलाक दलदलीय प्रदेशों आवेला छे, समुद्र किनारा छे, वनस्पतिओ छे, वर्षाना वनो छे, मौसमी पानखर जंगलो आवेला छे, हिमालय अने ऊंचा पर्वतीय क्षेत्रों में आवेला शंखद्रुम जे जंगलोनी विविधता अने वन्यजीवोनुं जे निवास स्थान छे एमा विस्तृतमां आपणे भूमिका सर्जे छे, એમાં આપણને વિવિધતા પણ બધામાં જોવા મળે છે। તો દક્ષિણના જે દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલના ક્ષેત્રોમાં એકસિંગી ભારતીય ગેંડો, હિમાલયના ઊંચાણવાળા ક્ષેત્રોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતમાં જંગલોમાં જંગલી ભેંસ એટલે કે ભારતીય બાયસન, મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ગુડખર અને મોટા રણમાં જળપ્લાવી ક્ષેત્રોમાં સુરખાબ આપણને જોવા મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે કઈ કઈ જગ્યાએ કયા કયા વન્ય જીવો જોવા મળે છે એ આપેલું છે। તો આપણને જ્યારે દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં આપણને શું જોવા મળે છે, તો એશિયાઈ હાથી આપણને જોવા મળે। ત્યારબાદ આપણે બ્રહ્મપુત્ર નદીના જે દલદલના ક્ષેત્રમાં આપણને એક સિંગી જે ઘેંડો છે એ આપણને જોવા મળે છે। જ્યારે હિમાલયનો જે ઊંચાણવાળો જે ક્ષેત્રમાં હિમદીપડો આપણને જોવા મળે છે। જ્યારે આપણે જમ્મુ કાશ્મીરમાં જઈએ તો જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ જોવા મળે છે અને કસ્તુરી મૃગ જોવા મળે છે। જ્યારે દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ જોવા મળે છે। એના પછી મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં જ્યારે જઈએ તો ત્યાં વાઘ જોવા મળે છે અને કચ્છના જે નાના રણમાં આપણને ગુડખર અને મોટા રણમાં આપણને સુરખાબ જોવા મળે છે। ઘાસભૂમિના વિસ્તારોમાં લુપ્ત મનાતા પક્ષી ગોરાડ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ ની તાજેતરમાં વર્ષોમાં પુનઃ હાજરી નોંધાઈ છે। એટલે કે જે ઘાસભૂમિના વિસ્તારોમાં જ્યાં ઘાસ વધુ પ્રમાણમાં હોય એવી જગ્યાએ જે પક્ષી જે ગોરાડ છે એ આપણને ત્યાં જોવા મળે છે। પહેલાં એટલા બધા જોવા નહોતા મળતા પણ હવે ફરીથી પાછી એની હાજરી નોંધાઈ છે। જળપ્લાવિત વિસ્તારોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશોમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ ઉતરી આવે છે। જ્યારે શિયાળો આવે છે ત્યારે ઠંડા પ્રદેશોમાં અનેક જાતના જુદા જુદા જાતના આપણને પક્ષીઓ જોવા મળે છે, યાયાવર પક્ષીઓ ઉતરી આવે છે। તેમાં સાઇબેરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ, કરકરા વગેરે મુખ્ય જોવા મળે છે। શિયાળામાં કયા કયા પક્ષીઓ ઉતરી આવે છે, તો કયા કયા, તો સાઇબેરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક અને કુંજ અને કરકરા વગેરે મુખ્ય પક્ષીઓ આપણને અહીંયા જોવા મળે છે। પશ્ચિમ ઘાટના ગીચ વનોના વિસ્તારોમાં ઉડતી ખિસકોલી જોવા મળે છે। પશ્ચિમ જે ઘાટ છે એમાં જે ગીચ વનો છે એની અંદર આપણને ઉડતી ખિસકોલી જોવા મળે છે। નિકોબારી કબૂતર એ નિકોબારના ટાપુમાં જોવા મળે છે। જે નિકોબાર ટાપુ જે છે ત્યાં નિકોબારી કબૂતર જોવા મળતું દુર્લભ પક્ષી છે, ક્યારેક જ આપણને જોવા મળે છે। કચ્છના અખાતમાં અને લક્ષદ્વીપ દ્વીપ સમૂહમાં પરવાળાની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે।
સસ્તનો અને પક્ષીઓની સાથે સાથે સરીસૃપોની પણ વિવિધ જાતો આપણને જોવા મળે છે. સરીસૃપો જે જમીનમાં જે સાપ છે, રાજનાગ, સાપ, અજગર, પાટલાગો વગેરેની પણ નોંધ લેવાય છે. જે પોતાનું જે શરીર ઢસડીને ચાલતા હોય બરાબર, એ સરીસૃપમાં આવે છે. એટલે કે સાપ, અજગર, પાટલાગો વગેરે પણ આપણને જોવા મળે છે. સમુદ્ર કિનારે તથા જળ વિસ્તારોમાં વિવિધ પ્રકારની માછલીઓ, દરિયાઈ સાપ, ડોલ્ફિન, શાર્ક, ડુગોક એટલે કે દરિયાઈ ગાય, ઓક્ટોપસ એટલે રંગારા વહેલ જેવી જીવસૃષ્ટિની દુનિયા છે. હવે જ્યારે આપણે સમુદ્ર કિનારે તથા જળ વિસ્તારોમાં આપણે જોવા જઈએ તો ત્યાં જળની અંદર પાણીમાં આપણને કઈ કઈ વસ્તુ જોવા મળે, તો માછલીઓ જોવા મળે, દરિયાઈ સાપ જોવા મળે, ડોલ્ફિન, શાર્ક, ડુગાંગ, દરિયાઈ જે ગાય છે, ઓક્ટોપસ છે, રંગારા વહેલ જેવી જીવસૃષ્ટિની દુનિયા આપણને જોવા મળે છે સમુદ્ર કિનારે. જંગલ વિસ્તારોમાં ઉપરાંત ખેતી થતી હોય એવા કૃષિ વિસ્તારોમાં ગોચર અને પડતર જમીનોમાં શિયાળ, વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેડો વગેરે પ્રાણીઓ જોવા મળે છે. જ્યાં કૃષિ વિસ્તારો હોય, ખેતી લાયક જે ખેતરો હોય ત્યાં આપણને કયા કયા જે જળચર પ્રાણીઓ જોવા મળે છે, જંગલ વિસ્તારમાં રહેતા હોય એવા પ્રાણીઓ જમીનોમાં તો કયા કયા રહે, તો વરુ રહે, નીલગાય રહે, હરણ, નોળિયો, સસલા, જંગલી સુવર, શેડો વગેરે જે કૃષિ વિસ્તારો હોય, ખેતી વિસ્તારોની જગ્યા હોય અથવા તો જંગલ વિસ્તારોમાં આ બધા પ્રાણીઓ આપણને જોવા મળે છે. તથા તે જ વિસ્તારોમાં વિવિધ પ્રકારના પક્ષીઓ, તેમાં કોયલ, પોપટ, મોર, સુગરી, ઘુવડ, ચીબરી, પીડક, સમડી, કાબર અને ઢોર બગલા વગેરે વિહરતા જોઈ શકાય છે. અમુક જે વિસ્તારો છે એમાં અત્યારે આ જે બધા પક્ષીઓ છે વિસરતા દેખાય છે, ઓછા પ્રમાણમાં આપણને પક્ષીઓ દેખાય છે. એમાં કોયલ, પોપટ, મોર, સુગરી, ઘુવડ, ચીબરી, પીડક, સમડી, કાબર અને ઢોર બગલા વગેરે અત્યારે શું થઈ ગયા છે, વિસરાતા થઈ ગયા છે. આપણને અમુક જગ્યાએ જોવા મળે છે, બધી જગ્યાએ જોવા મળતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આના આગળનો પાઠ આગળના વિડીયોમાં ભણીશું. ત્યાં સુધી તમારે આ પાઠનું વાંચન કરવાનું છે. થેન્ક યુ.